गुड मॉर्निंग बाड़को, आज आप धोरण छ में अंग्रेजी विषय में यूनिट थ्री फोर्ट एंड वन एट्ले कि लड़ो अने जीतो नो अभ्यास करीशू। सौ प्रथम एक पोयम छे मदन मंचूर नी, के मदन मंचूर, मदन मंचूर बोर्न एट जनकपुर, तेनो जनकपुर में जन्म थयो। स्टडीड एट ज्ञानपुर, तो के ज्ञानपुर में तेने अभ्यास करियो। वर्कड एट करमपुर, करमपुर में तेने तो के काम करियू। मेरिड एट जीवनपुर, एटले के जीवनपुर में तेने पोताना लग्न करिया। फेल इल ऑन फ्राइडे, तो के शुक्रवार दिवसे ते बीमार पड़ियो। एडमिटेड ऑन सैटरडे, सैटरडे ना दिवसे तेने दाखल करियो। वर्स ऑन मंडे, तो के सोमवार दिवसे तेनी तबियत वधु बगड़ी। डाइड ऑन ट्यूसडे, के मंगलवार दिवसे ते मृत्यु पाम्यो। क्रिमिटेड ऑन वेनसडे, के बुधवार दिवसे तो के तेने अग्निदाह अपायो। धीस वॉज ध स्टोरी ऑफ मदन मंचूर, आ तो के मदन मंचूर ने स्टोरी हती, के सोमवार जन्म जनकपुर में जन्म थियो, ज्ञानपुर में अभ्यास करियो, करमपुर में काम करियो, जीवनपुर में लग्न करिया, शुक्रवार बीमार पड़ियो, शनिवार दाखल करियो, पछी सोमवार तो के एनी तबियत वधु बगड़ी, पछी मंगलवार मृत्यु पाम्यो, बुधवार तेने अग्निदाह आपवामां आव्यो। हवे तमने कहे छे आ तेनी स्टोरी हती। नीचे आपेला शब्दों जेवा तो के शब्दों काव्यमांथी शोधीने लखो। स्टडीड, तो एमां आवशे पहेलो शब्द वर्कड, पछी तो के मेरिड, एडमिटेड, डाइड अने क्रिमिटेड। हवे अहीं मंडे छे, एना पछी क्या वारनो एम आव्युं हतुं, तो के ट्यूसडे, वेनसडे, फ्राइडे अने सेटरडे, एवी रीते तो के वारनो अभ्यास आवेलो हतो। हवे जनकपुर जेवो तो के बीजो शब्द कयो आव्यो हतो एमां, तो के ज्ञानपुर, करमपुर अने जीवनपुर। हवे बाकी रहेला शब्दों तो एमां लखजो मदन मंचूर, बोर्न एट, फेल इल, ओन स्टोरी ऑफ वर्स अने वोज, आटला शब्दों रहता था काव्यमांथी। हवे थ्री ज कर, डायरेक्ट टू नथी, थ्री करवा। एक्टिविटी थ्री, थ्री वही गई। एक्टिविटी थ्री छे के जे तमने वालिया लूटारानी वार्ता आपेली छे, तमारे काउंसमांथी शब्द पसंद करीने लखवाना छे। के वालिया खाली जग्या रोबर, तो वालिया वोज के वेर भूतकाळ छे, तो एक ज व्यक्ति छे एटले पेली खाली जग्यामां आवशे वोज। ही खाली जग्या इन अ फॉरेस्ट, ते जंगलमां रहेतो हतो, तो लीव नहीं आवे पण शुं आवशे लीव्ड, भूतकाळ छे एटले। ही खाली जग्या पीपल, लूट नहीं आवे पण लूटेड, ते लोकोने लूटतो हतो। सो पीपल, खाली जग्या अफ्रेड ऑफ हिम, वोज के वेर, तो के पीपल छे एटले बहुवचन छे एटले आवशे वेर। हिज फेमिली, खाली जग्या नॉट हेप्पी विथ हिम, તેનું તો કે કુટુંબ છે તેનાથી હેપી ન હતું એટલે આવશે વોઝ। વન્સ નારદ મુનિ, કે એક વખત નારદ મુનિ પાસ્ડ થ્રુ ધ ફોરેસ્ટ, તો કે જંગલમાંથી પસાર થયા। હિઝ એડવાઇસ, તેમણે સલાહ આપી। ચેન્જ્ડ વાલિયાસ લાઈફ, તો કે તેનાથી વાલિયાનું જીવન બદલી ગયું। વાલિયા ધ રોબર બીકમ વાલ્મિકી, વાલિયો લૂંટારો જે હતો એ હવે વાલ્મિકી બની ગયો। ધ સેન્ટ એટલે કે સંત, હી રાઇટ અથવા રોટ, તેમાં આવશે રોટ। ધ રામાયણ, તો કે તેમણે રામાયણ લખી। એક્ટિવિટી ફોર છે બિરજુ ધ બ્રેવ, કે બિરજુ બહાદુર।
There was a small village in the mountain. કે પર્વતોમાં તો કે એક સરસ મજાનું ગામ નાનકડું હતું. ધ નેમ ઓફ ધ વિલેજ વોઝ સૂરજપુર. ગામનું નામ સૂરજપુર હતું. ધેર વોઝ અ બિગ ફોરેસ્ટ ઓલ અરાઉન્ડ સૂરજપુર. તો કે સૂરજપુરની આસપાસ તો કે એક મોટું જંગલ હતું. પીપલ ઇન સૂરજપુર વેર હેપી. સૂરજપુરના માણસો છે એ ખૂબ જ ખુશ હતા. ધે વર્કડ હાર્ડ એન્ડ ગ્રીવ ગુડ ક્રોપ્સ. તેઓ ખૂબ જ મહેનત કરતા અને તો કે સારો એવો પાક ઉગાડતા. ગ્રો એટલે ઉગાડવું, એનું ભૂતકાળનું રૂપ એટલે ગ્રીવ. ક્રોપ્સ એટલે પાક. બિરજુ અ યંગ મેન. બિરજુ એક યુવાન માણસ. ઓલ્સો લીવડ ઇન સૂરજપુર. તે પણ સૂરજપુરમાં રહેતો હતો. હી વોઝ ટોલ એન્ડ હેન્ડસમ. તે ઊંચો અને એકદમ હેન્ડસમ એટલે કે સુંદર મજાનો હતો. હી વોઝ વેલ્ધી ટુ. તે એક તંદુરસ્ત પણ હતો. બટ હી વોઝ નોટ બ્રેવ. પણ તે બહાદુર હતો નહીં. હી વોઝ અફ્રેડ ઓફ ઇવન અ માઉસ. તે એક નાનકડા ઉંદરથી પણ ડરતો. અફ્રેડ એટલે ડરવું. હી નેવર વેન્ટ આઉટ એટ અ નાઇટ. તે ક્યારેય રાત્રે ઘરની બહાર જતો નહીં. ધ ચિલ્ડ્રન ટીઝડ હિમ એટલે બાળકો તેને ખીજવતા. બિરજુ ધ કાવડ. બિરજુ ડરપોક છે. કાવડ એટલે ડરપોક. વન્સ ધ વિલેજ સરપંચ રિસીવડ અ નોટ ફ્રોમ ડકોટ્સ. ડકોટ્સ એટલે ડાકુ. એક દિવસ ગામના સરપંચને તો કે કેટલાક ડાકુઓ પાસેથી એક તો કે ચિઠ્ઠી મળી. વી આર કમિંગ ટુ યોર વિલેજ ટુનાઇટ. આજ રાત્રે અમે તમારા ગામમાં આવશું. કીપ ઓલ યોર મની એન્ડ ઓર્નામેન્ટ્સ રેડી. એ કે તમારા બધા જે કે દાગીના અને પૈસા છે એ તૈયાર રાખજો. ધ સરપંચ કોલ્ડ ધ વિલેજર્સ એટલે સરપંચે તો કે ગામના માણસોને બોલાવ્યા. હી શોવડ ધેમ ધ નોટ. તેમણે તો કે આ ચિઠ્ઠી તો કે ગામના માણસોને બતાવી. સમ વિલેજર્સ વોન્ટેડ ટુ અટેક ધ ડકોટ્સ. કેટલાક ગામના લોકો તો કે એ ડાકુઓ પર અટેક કરવા ઈચ્છતા હતા. સમ અધર સેડ વી શેલ ટ્રેપ ધેમ એટલે કેટલાકે કહ્યું આપણે એ કે ચાલો ને કે એક જાળી કે બનાવીએ અને તેમને પકડી પાડીએ. બિરજુ વોઝ ઓલ્સો ધેર એટલે બિરજુ પણ ત્યાં હતો. હી સ્ટુડ અપ એન્ડ ટોલ્ડ ધ સરપંચ. તે ઊભો થયો અને સરપંચને કહ્યું સર ડોન્ટ વરી અબાઉટ ધ ડકોટ્સ. એ કે સર એ કે આ એ કે ડાકુઓથી બીવો નહીં. આઈ વિલ ટીચ ધેમ અ લેસન. હું તેમને પાઠ ભણાવીશ. ધ વિલેજર્સ લાફ્ડ એટલે ગામના માણસો તેના પર ખૂબ હસ્યા. ધ સરપંચ સેડ એટલે સરપંચે કહ્યું વોટ યુ વિલ ટીચ ધેમ અ લેસન. શું તું તેમને પાઠ શીખવીશ. બિરજુ યુ આર અફ્રેડ ઓફ ઇવન અ સ્મોલ માઉસ. બિરજુ તું તો એક નાના ઉંદરથી પણ ડર છો. હાઉ વિલ ટીચ યુ ધેમ અ લેસન. તું તેમને કેવી રીતે એ કે પાઠ શીખવીશ. બિરજુ રિપ્લાઈડ એટલે બિરજુએ જવાબ આપ્યો ગીવ મી 10 સ્ટ્રોંગ યંગ મેન. મને તો કે 10 યુવાન માણસો આપો. આઈ હેવ અ પ્લાન. મારી પાસે એક યુક્તિ છે. ધ સરપંચ એગ્રીડ એટલે સરપંચ છે એ સહમત થાય છે. હી આસ્ક 10 સ્ટ્રોંગ યંગ મેન્સ ટુ ગો વિથ હિમ એટલે સરપંચે તેને 10 એકદમ મજબૂત માણસો આપ્યા અને તેમની સાથે તે ગયો. આફ્ટર સનસેટ એટલે કે સાંજના સમય પછી બિરજુ એન્ડ હિઝ ફ્રેન્ડ્સ ગેધર્ડ એટ ધ વિલેજ ગેટ. તો કે બિરજુ અને તેમના મિત્રો તો કે ગામના ગેટ પાસે ભેગા થયા. ગેધરનું ગેધર્ડ એટલે કે ભેગા થયા. ધે કેરીડ અ બંડલ ઓફ વાયર એન્ડ સ્ટીક. તેમણે તો કે વાયરનું બંડલ અને સ્ટીક એટલે લાકડીઓનું બંડલ લીધું. ધે ટાઈડ ધ વાયર ટુ ધ ટ્રીઝ અક્રોસ ધ રોડ. તેમણે તો કે રોડની આજુબાજુ વૃક્ષની સાથે તો કે નીચે દોરડાઓને એકદમ મજબૂતીથી બાંધી દીધા. ધેન ધે હાઈડ ધેમસેલ્ફ બિહાઇન્ડ ધ ટ્રીઝ. પછી તો કે તે પોતાની જાતને વૃક્ષની પાછળ છુપાવી દે છે. ઇટ વોઝ ડાર્ક. ઘણું જ અંધારું હોય છે. ધે ડીડ નોટ સી એની વન ફોર અ લોંગ ટાઈમ. કોઈ પણ વ્યક્તિ છે એ તો કે ત્યાં તો કે જાજુ સમય સુધી જોઈ શકતું નથી. લેટ એટ નાઇટ ઘણા અડધી રાત્રિએ ધ ડકોટ્સ કેમ ઓન અ હોર્સબેક. ઘોડે સવાર થઈ અને ડાકુઓ રાત્રે આવ્યા.
They did not see the wire in the dark. તેમને તો કે અંધારામાં જે વાયર હતા તે દેખાણા નહીં. One by one they fell down. એક પછી એક તે પડવા લાગ્યા. બિરજુ એન્ડ હિઝ ફ્રેન્ડ્સ કેમ આઉટ. બિરજુ અને તેના મિત્રો બહાર આવ્યા. They caught ડકોર્ડ્સ એન્ડ ટાઈડ ધેમ ટુ ધ ટ્રીઝ. તેમણે તો કે જે ડાકુઓ છે એને પકડી લીધા અને વૃક્ષની સાથે બાંધી દીધા. ધ નેક્સ્ટ ડે બીજા દિવસે ધ સરપંચ કોલ્ડ ધ પોલીસ. સરપંચે પોલીસને બોલાવ્યા. પોલીસ અરેસ્ટેડ ધ ડકોર્ટ્સ. એટલે પોલીસે તો કે ડાકુઓને અરેસ્ટ કર્યા. ધ સરપંચ એન્ડ ધ વિલેજર્સ કોંગ્રેચ્યુલેટેડ બિરજુ એન્ડ હિઝ ફ્રેન્ડ્સ. સરપંચ અને ગામના માણસોએ બિરજુ અને તેના મિત્રોને અભિનંદન પાઠવ્યા. નાવ બિરજુ વોઝ નોટ બિરજુ ધ કાવડ. હવે બિરજુ છે એ ડરપોક બિરજુ નહોતો. હી વોઝ બિરજુ ધ બ્રેવ. હવે બિરજુ છે એ એક બહાદુર બિરજુ બની ગયો હતો. હવે અહીં તમને આપેલા છે કે જેમાં એ અને બી એના અર્થ છે એ તમારે બીમાંથી શોધવાના છે કે એને લાગતું વાક્ય છે એ તમારે એમાંથી શોધવાનું છે. ફોરેસ્ટ તો એમાં આવશે બીજું ફૂલ ઓફ ટ્રીઝ. બીજું છે બ્રેવ તો એમાં આવશે જાગૃતિ વેન્ટ ટુ ધ ડોક્ટર એટ નાઇટ. ત્રીજું છે એગ્રી તો એમાં આવશે સાતમું કે નેહા રિપ્લાઇડ યસ. ટીઝ એટલે કે ખીજવવું તો એમાં આવશે પહેલું અંજલિ કોલ્ડ લતા લડ્ડુ. પછી છે રિપ્લાય તો એમાં આવશે ત્રીજું રાકેશ આન્સર્ડ ધ ક્વેશ્ચન. પછી છે કોંગ્રેચ્યુલેટ તો એમાં આવશે જયેશ વોન 100 મીટર રેસ. પછી છે અરેસ્ટ તો એમાં આવશે પાંચમું ધ પોલીસ કોડ ધ થીફ. એટલે કે લાગતા વળગતા વાક્યને જોડવાની વાત છે. હવે આવે છે એક્ટિવિટી 6 જે આ શબ્દ સમૂહ તમે પાઠમાં જોયા એ છે. હવે નીચે કોણ બોલે છે અને કોને કહે છે તે આપણે જોઈ લઈએ. પહેલું વાક્ય છે કીપ યોર ઓર્નામેન્ટ્સ રેડી. તો આવું કોણ કહે છે તો કે ડકોર્ટ્સ. કોને કહે છે તો કે વિલેજર્સ ગામના લોકોને. એટલે પહેલામાં આવશે ડકોર્ટ્સ એન્ડ વિલેજર્સ. બીજું છે બિરજુ ધ બ્રેવ તો એની અંદર આવશે રાઇટર. કોને કહે છે તો કે બિરજુને. લેખક બિરજુને કહે છે. ત્રીજું છે ટાઈડ ધ વાયર વિથ ધ ટ્રી તો એમાં આવશે બિરજુ હિઝ ફ્રેન્ડ. ચોથું વાક્ય બિરજુ ધ કાવડ તો કે કોણ કહે છે ચિલ્ડ્રન. કોને કહે છે તો કે બિરજુ ને. પાંચમું વાક્ય ગીવ મી 10 સ્ટ્રોંગ યંગ મેન તો એ કોણ કહે છે તો કે બિરજુ સરપંચ ને. કોંગ્રેચ્યુલેશન ટીમ બિરજુ આવું કોણ કહે છે સરપંચ એન્ડ વિલેજર્સ તો કે બિરજુ એન્ડ હિઝ ફ્રેન્ડ્સ ને. સાતમું વાક્ય યુ આર અફ્રેઇડ ઓફ ઇવન અ માઉસ સરપંચ કોને કહે છે તો કે બિરજુ ને. આઠમું વાક્ય ગો વિથ બિરજુ એન્ડ ડુ એઝ હી સેઝ તો કે સરપંચ સ્ટ્રોંગ યંગ મેન ને. નવમું વાક્ય કમ એન્ડ અરેસ્ટ ધ ડકોર્ટ્સ એમાં આવશે સરપંચ પોલીસ ને. હાઈડ બિહાઇન્ડ ધ ટ્રીઝ બિરજુ કોને કહે છે તો કે હિઝ ફ્રેન્ડ્સ ને. હવે આવે છે ટ્રુ ફોલ્સ એક્ટિવિટી 7માં કે જો સાચું લાગે તો ટ્રુ લખવાનું ને ખોટું વિધાન હોય તો ફોલ્સ લખવાનું. પહેલું છે બિરજુ લાઈક ટુ ગો આઉટ એટ નાઇટ તો એમાં આવશે ફોલ્સ કેમ કે બિરજુ રાત્રે બહાર જતો નહીં એટલે ફોલ્સ. ધ ડકોર્ટ્સ લીવ ઇન સુરજપુર તો આ વાક્ય પણ આવશે ફોલ્સ. બિરજુ આસ્ક ધ સરપંચ ફોર 10 મેન તો એ આવશે ફોલ્સ. 10 વ્યક્તિનું એને કીધું નહોતું પણ બહાદુર બરોબર. બિરજુ એન્ડ હિઝ ફ્રેન્ડ્સ કોટ ધ ડકોર્ટ્સ એમાં આવશે ટ્રુ. ધ પોલીસ કોંગ્રેચ્યુલેટેડ બિરજુ એન્ડ હિઝ ફ્રેન્ડ્સ તો એ વાક્ય પણ આવશે ફોલ્સ. હવે આવે છે એક્ટિવિટી 8 કે અલગ અલગ ઘટનાક્રમ છે એને યોગ્ય ક્રમમાં ગોઠવવાનો છે. જે હું બોલું છું તમે જોજો કે પહેલું છે ધ ડકોર્ટ્સ રોડ ઓન હોર્સિસ. ધ સરપંચ સેડ કોંગ્રેચ્યુલેશન બિરજુ. બિરજુ ગોટ 10 સ્ટ્રોંગ યંગ મેન. ધ પોલીસ અરેસ્ટેડ ધ ડકોર્ટ્સ. બિરજુ એન્ડ હિઝ ફ્રેન્ડ ટાઈડ ધ ડકોર્ટ્સ ટુ ધ ટ્રીઝ.
એવી રીતે વાક્ય છે, હું અહીંથી ક્રમ બોલું છું એ પ્રમાણે તમે જોજો. તો પહેલું વાક્ય આવશે છઠ્ઠું, ધ ડકોર્ડ સેન્ડ ધ નોટ ટુ ધ સરપંચ. ઇજરો. પછી છે બીજું વાક્ય, ધ સરપંચ સેડ હાઉ વિલ યુ ટીચ ધેમ અ લેસન. એટલે કે સાતમું વાક્ય છે એ બનશે બીજું વાક્ય. ત્રીજું વાક્ય હવે આવશે, બીજું ગો ટેન સ્ટ્રોંગ યંગ મેન. ટેન સ્ટ્રોંગ માણસો માટે કહ્યું. ચોથું વાક્ય, ડકોર્ડ્સ રોડ ઓન હોર્સિસ. તો એ આવશે ચોથું. પાંચમું વાક્ય, બિરજુ એન્ડ હિઝ ફ્રેન્ડ સ્ટાર્ટ ધ ડકોર્ડ્સ ટુ ધ ટ્રીઝ. તો એ આવશે પાંચમું. છઠ્ઠું વાક્ય થશે, ધ પોલીસ અરેસ્ટેડ ધ ડકોર્ડ્સ. તો એ આવશે છઠ્ઠું. અને સાતમું વાક્ય, ધ સરપંચ સેડ કોંગ્રેચ્યુલેશન બિરજુ. હવે છે એક આ ન્યૂઝપેપરમાંથી તમને સરસ મજાનો લેટર છે કે જેના અલગ અલગ શબ્દો, તો કે જે ન્યૂઝપેપરમાં સમાચાર આખા છાપેલા છે એનું આપેલું છે. પહેલું છે સુરજપુર ફેબ્રુઆરી. બિરજુ તો કે કોટ. ધ ડકોર્ડ્સ ઇન ધ સુરજપુર સમ ડકોર્ડ્સ સેન્ટ. નોટ ટુ ધ વિલેજ સરપંચ. ડે બિફોર યસ્ટરડે ઇટ વોઝ અબાઉટ ધ રોબરી. ધ સરપંચ એન્ડ ધ વિલેજર્સ ડિસાઇડેડ ટુ ફાઇટ ધેમ. અ યંગ બોય બિરજુ. વિથ ટેન સ્ટ્રોંગ મેન ટુક ધ ચેલેન્જ. ધે ટાઈડ વાયર ટુ ધ ટ્રીઝ અક્રોસ ધ રોડ. ધ ડકોર્ડ્સ કેમ ઓન હોર્સ બેક. They did not see the wire, so they fell down on the ground. Birju and the young man caught them. Police arrested. Birju became. Hero. Of the village. આ રીતે પૂર્ણ કરવાનું છે. હવે છે નીચેના શબ્દો ઓળખો અને લખો. તો આ તમે અરીસામાં જો તોય તમને સાચો જવાબ મળી જાય. પહેલો શબ્દ છે ટી આર એ પી, ટ્રેપ. બીજો છે ઓર્નામેન્ટ્સ. પછી અહીંયા છે અરાઉન્ડ. અને અહીંયા છે ટુનાઇટ. અહીંયા છે અટેક. અને અહીંયા છે ડકોર્ડ્સ. અહીંયા છે હોર્સ બેક. અને અહીંયા છે ફોરેસ્ટ. અહીંયા છે બિહાઇન્ડ. અને અહીંયા છે ક્રોપ. આ રીતે શબ્દો આપેલા છે. હવે તમને એક પોએમ આપેલી છે, વી શેલ ઓલ લર્ન. આપણે બધા શીખીએ. વી શેલ ઓલ લર્ન, કે આપણે બધા શીખીએ. વી શેલ ઓલ લર્ન સમ ડેમ્સ, એટલે કે આપણે બધા કેટલાક દિવસો સુધી શીખશું. ઓ ડીપ ઇન માય હાર્ટ, એટલે કે ઊંડા દિલથી આઈ ડુ બિલીવ, હું માનું છું કે ધેટ વિલ વી શેલ ઓલ લર્ન સમ ડે. કે જો ઊંડા હૃદયથી હું માનું છું કે આપણે બધા એક દિવસ શીખીશું. વી શેલ લર્ન ટુ સિંગ, આપણે બધા ગાતા શીખીશું. આપણે બધા ગાતા શીખીશું. વી શેલ લર્ન ટુ સિંગ સમ ડેઝ, આપણે બધા તો કે ગાતા શીખીશું. ઓ ડીપ ઇન માય હાર્ટ આઈ ડુ બિલીવ, એટલે કે હું ઊંડાણપૂર્વક હૃદયથી કહી શકું છું, માનું છું કે ધેટ વી શેલ લર્ન ટુ સિંગ સમ ડેઝ, કે આપણે બધા એક દિવસ ગાતા શીખીશું.